નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ હેલ્થ ચેનલ પર. મારું નામ છે હરેશભાઈ વેકરિયા. આજે આપણે વાત કરીશું એવી એક સામાન્ય સમસ્યા વિશે જે મોટા ભાગના લોકોને જીવનમાં ક્યારેક ને ક્યારેક થાય છે. એ છે કફ. સામાન્ય રીતે એને આપણે ઠંડી પણ કહી શકીએ છીએ. કફ એટલે શું? કફ એ એક વાયરલ ઇન્ફેક્શન છે જે શ્વસન તંત્રને અસર કરે છે. મોટા ભાગનો આ રાયના વાયરસને હિસાબે થાય છે, જેના કારણે આપણા શ્વાસ માર્ગમાં સંક્રમણ ફેલાય છે. આ સમસ્યાને લીધે આપણે ઓછામાં ઓછો અસ્વસ્થ અનુભવ થાય છે, પરંતુ તે આપણા દૈનિક જીવનમાં અવરોધ પેદા કરી શકે છે. કફના લક્ષણો. મિત્રો, કફમાં થતી સામાન્ય તકલીફના સંકેતો આ છે: નાકનું ઝરતું પાણી, ગળામાં દુખાવો અને બળતરા થાય છે, ખાંસી, માથાનો દુખાવો, હળવો તાવ, થાક અને કંટાળો. આ લક્ષણો દરેક વ્યક્તિ માટે અલગ હોઈ શકે છે. કેટલીક વાર ઓછા અને વધુ તીવ્ર પણ હોઈ શકે છે. કફ માટે આયુર્વેદિક ઉપાયો. તુલસી અને આદુનો કાળો. તો આપણે જોઈશું કફમાં રાહત માટે તુલસી અને આદુનો કાળો કેટલો મહત્વનો છે. તમે 1 કપ પાણીમાં 4-5 તુલસીના પાન અને 1 આદુનો ટુકડો નાખો અને એને તમે બરાબર ઉકાળો. આ ઉકાળો રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ઉપયોગી છે અને ગળાની તકલીફમાં આરામ આપે છે. વરાળ લેવો. વરાળ કફમાં ખૂબ જ ફાયદાકારક છે. વરાળમાં થોડી હળદર પણ નાખી શકો છો, જે શ્વાસ માર્ગને સાફ કરવામાં અને શ્વાસ લેવામાં સરળ બનાવે છે. અગત્યનો આયુર્વેદિક ઉપાય: હળદરવાળું દૂધ. હળદર એ પ્રાકૃતિક ઇન્ફ્લેમેટરી છે. ગળાના દુખાવામાં આ ગરમ દૂધ પીવું ખૂબ ફાયદાકારક છે. મધ અને મરી. ગળાના દુખાવામાં રાહત મેળવવા માટે મધ અને મરી એક આયુર્વેદિક ઉપચાર છે. 1 ચમચી મધમાં થોડું મરી પાવડર મિક્સ કરો અને તેનું સેવન કરો. ગળાની જલન ઓછું કરવામાં મદદ કરે છે. આરામ અને પાણી પીને રાખવું. બરાબર આરામ લેવાથી થાકમાં મુક્તિ મળે છે અને ઉપચારની પ્રક્રિયા ઝડપી થાય છે. ગરમ પાણી પીવાથી ગળાની અને શરીરની અલ્કલાઇન બેલેન્સ માટે મદદરૂપ છે. કફથી બચવા માટેના ઉપાયો. મિત્રો, કફથી બચવા માટે કેટલી સરળ અને અસરકારક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. નિયમિત રીતે હાથ ધોવા. ચહેરાને અસ્પષ્ટ રાખો, ખાસ કરીને આંખો અને નાકને. આરોગ્યપ્રદક આહાર લો, જેમાં આયુર્વેદિક ઔષધિઓ જેમ કે અશ્વગંધા, જે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે અનુરૂપ છે. તો આ હતા આયુર્વેદિક ઉપચારો અને કફ વિશેની માહિતી. જો તમારે કફથી છુટકારો મેળવવો છે તો આ ઉપચારો અજમાવો અને કુદરતી રીતે રાહત મેળવો. આશા છે કે તમને આ વિડીયો ઉપયોગી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આપણે બીજા નવા વિડીયોમાં.